રાજકોટમાં દીપડાની દહેશતથી માલધારીઓમાં ભયનો માહોલ છે. ભયના ઓથાર હેઠળ જીવી રહ્યા છે માલધારીઓ. દીપડાની દહેશતને પગલે માલધારીઓને ઉજાગરા કરવાનો વારો આવ્યો. ઢોરના રક્ષણ માટે માલધારીઓને ઉજાગરા કરવાનો વારો આવ્યો છે. વન વિભાગ વહેલી તકે દીપડાને ઝડપે તેવી માલધારીઓની માંગ છે. રાતે 2 વાગે આવ્યો તો વાડામાં બહુ ડર લાગે છે. રાતનું જાગવું અમારા વાસડા રહ્યા ને એને ઓલું મારી નાખવા દાખલો કરે, બહુ હતી છે એમ. કેટલા કેટલા દિવસથી અહીંયા દીપડો આ વિસ્તારમાં છે? 4-5 દિવસથી છે. રાતે આવે પછી ભાગી જાય, અંદરો અંદરથી નીકળી જાય. આમ બીક લાગે છે? બીક તો લાગે ને સાહેબ, બીક તો બહુ જ લાગે. અમારા પશુ અમારા જીવ કરતા જીવાય વાલી હોય ને. દીપડાની દહેશતને પગલે માલધારીઓને ઉજાગરા કરવાનો વારો આવ્યો છે. તેઓ જલ્દીમાં જલ્દી દીપડાને પકડી પડાય તેવી માંગ કરે છે. સાથે દીપડાની દહેશત મુદ્દે વન વિભાગનું અધિકારીનું પણ નિવેદન સામે આવ્યું. મુંજકા અને આ સિવાયના જે વિસ્તારો છે ત્યાં દીપડાના આંટાફેરા છે એ વારંવાર જોવા મળતા હોય છે. અને સાથે સાથે અધિકારીનું કહેવું છે કે તેઓ દીપડાને પકડવાની સંપૂર્ણ તજવીજ છે હાથ ધરી દીધી છે. અત્યારે અમે 3 પિંજરા મૂકેલા છે. 3માંથી એક ન્યારી ડેમ પાસે કણકોટમાં, જે આ મારણ કૂતરામ જે મારણ હતું ત્યાં તો મૂકેલું છે, અને એક યુનિવર્સિટીની અંદર મેરડી માતાના મંદિર પાસે ત્યાં છે. જનરલી શિયાળાની અંદર જ પાણીમાં સિંહ દીપડા એ બધાની મૂવમેન્ટ વધારે પડતી થતી હોય છે, એટલે એના શિકાર માટે ને એના માટે જ બહાર નીકળી જતા હોય છે એ લોકો.